ओम ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवत्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। ॐ सहनावतु, सहनौ भुनक्तु, सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीम् अम्ब त्वामनुसन्दधामि भगवत् गीते भवत्वेषिणीम्। यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतस्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैर्गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरा सुरगणा देवाय तस्मै नमः। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहि नो देवी दुर्गे देवी नमोऽस्तुते। रोगानशेषानपहंसि तुष्टा रुष्टा तु कामान् सकलानभीष्टान् त्वामाश्रितान्नान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति सर्वा बाधा प्रशमनम् त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरिविनाशनम्। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहि नो देवी दुर्गे देवी नमोऽस्तुते। रोगानशेषानपहंसि तुष्टा रुष्टा तु कामान् सकलानभीष्टान् त्वामाश्रितान्नान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरिविनाशनम्। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहि नो देवी दुर्गे देवी नमोऽस्तुते। रोगानशेषानपहंसि तुष्टा रुष्टा तु कामान् सकलानभीष्टान् त्वामाश्रितान्नान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरिविनाशनम्। न तद्भासयते सूर्यः न शशाङ्को न पावकः यद्गत्वा न निवर्तन्ते तद्धामपरमं मम ममैवांशो जीवलोके
जीवभूतः सनातनः मनःषष्ठानीन्द्रियाणि प्रकृतिस्थानि कर्षति शरीरं यदवाप्नोति यच्चाभ्युक्रामतीश्वरः गृहीत्वेतानि संयाति वायुर्गन्धानि वाशयात् श्रोत्रं चक्षुस्पर्शनं च रसनं घ्राणमेव च अधिष्ठाय मनश्चायं विषयानुपसेवते। एक थी पांच श्लोक नी अंदर भगवाने संसार वृक्ष नु निरूपण अने संसार वृक्ष माथी केवी रीते छूटू ए बधानु वर्णन एक थी पांच श्लोक मां कर्यु। छठा श्लोक नी अंदर गई काले आपणे जोयुं के वास्तविक स्वरूप भगवान नु पोतानु वास्तविक स्वरूप कयुं ए छठा श्लोक नी अंदर भगवाने कीधुं तत् मम परम धाम ए मारू सौथी श्रेष्ठ स्वरूप छे के अमर्यादित स्वरूप छे के जे स्वरूप ने सूर्य चंद्र के अग्नि छे ए एने प्रकाशी सकता नथी। अर्थात सूर्य चंद्र के अग्नि छे ए वस्तु शु छे ए जणावी सकता नथी। अहींया भाष्य तेनो अर्थ था ए जणावी सकता नथी પણ સૂર્ય અને ચંદ્ર અને ઇવન અગ્નિ જેના લીધે એનું અસ્તિત્વ છે તત મમ પરમ ધામ એ મારું વાસ્તવિક સ્વરૂપ છે અને જે વ્યક્તિ ભગવાને કીધું કે આ મારું વાસ્તવિક સ્વરૂપને જાણી જાય અહીંયા જે ગત્વા છે એનો અર્થ શંકરાચાર્ય કીધું જ્ઞાત્વા જે મારા વાસ્તવિક સ્વરૂપને જાણી જાય છે એકવાર જાણી જાય પછી ન નિવર્તંતિ એ લોકો પાછા આ સંસાર વૃક્ષનું જે વર્ણન કર્યું એમાં પાછા આવતા નથી। એના પછીનો જે શ્લોક છે જે અડધો આપણે જોયો તો મમ એવ અંશઃ જીવલોકે જીવભૂત સનાતન મારો પોતાનો જ અંશ લિટરલી એનું ગુજરાતી થાય મારો પોતાનો જ અંશ છે એ જીવલોકે એટલે કે આ સંસારની અંદર જે આપણે કહીએ છીએ એ સંસારની અંદર જીવ સ્વરૂપે અવેલેબલ છે એ છે અને જીવ પોતે કેવો છે તો કે સનાતન એટર્નલ છે એનું ક્યારે પણ શરૂઆત ક્યારે થઈ ખબર ના પડે એને કહેવાય સનાતન આદિ। હવે એ વર્ણન આપણે ગઈકાલે જોતા હતા એમાં એક વસ્તુ મને એમ થયું કે હું તમારી સાથે શેર કરું કે ઈશ્વર છે એટલે ભગવાન છે કૃષ્ણ ભગવાન છે એ સમગ્ર ગીતાની અંદર પોતાને રજૂ કરે છે એ પ્રેઝન્ટેડ હિમસેલ્ફ ભગવાન છે એ ગીતાની અંદર પોતાને રજૂ કરે છે પણ ત્રણ રીતે રજૂ કરે છે પોતાના જ સ્વરૂપને ભગવાન છે એ ત્રણ રીતે રજૂ કરે છે। આ મોટું નહીં થાય એમ તો બેટર એક ભગવાન નું સ્વરૂપ છે અરૂપ અરૂપ નો અર્થ થાય જેનું વાસ્તવિક સ્વરૂપ છે ઈશ્વરનું અરૂપ સ્વરૂપે ભગવાને ગીતાની અંદર વર્ણન કર્યું છે એવી જ રીતે ભગવાને એક રૂપ પોતે એક વ્યક્તિના રૂપની અંદર અત્યારે ત્યારે જયારે અર્જુનને ઉપદેશ આપતા હતા ત્યારે અવેલેબલ છે એવી રીતે રજૂ કર્યું છે અને ઈશ્વરે પોતાનું અનેક રૂપ એ પણ ગીતાની અંદર રજૂ કર્યું છે। હવે અરૂપ રૂપમનો અર્થ થાય જ્યાં પરમાત્મા છે એ નિર્ગુણ છે નિરાકાર છે સર્વવ્યાપક છે એ સ્વરૂપનું વર્ણન ક્યારે કર્યું હું થોડાક જ અંશ અહીંયા બતાવીશ કે નવમા અધ્યાયની અંદર જે વેલ ફેમસ પ્રસિદ્ધ શ્લોક છે મયા તતમ ઇદમ સર્વમ જગત અવ્યક્ત મૂર્તિના એ નવમા અધ્યાયનો આઈ થિંક ત્રીજો કે ચોથો શ્લોક છે એમાં ભગવાને કીધું મયા મયાનો અર્થ થાય મારા વડે એટલે કે ભગવાન છે એ મામ વાપરે છે મયા વાપરે મત એ બધું પોતાનો માટે શબ્દ વાપરે છે મામનો અર્થ થાય મને મયાનો અર્થ થાય મારા વડે
મતનો અર્થ થાય મારા થકી. આવું બધું હું હું કરીને ભગવાન રજૂ કરે છે. એમાં સપોઝ જ્યારે મયા તતમિદમ નવમા અધ્યાયમાં ભગવાન બોલે છે ત્યાં મયા એ ભગવાનનું કયું સ્વરૂપ, કે હું મારા અવ્યક્ત સ્વરૂપથી આખે આખા જગતને વ્યાપીને ઉભો છું, એનું ગુજરાતી એ થાય તો ત્યાં ઈશ્વરનું સ્વરૂપ છે અરૂપમ, જે ભગવાનનું સર્વવ્યાપક સ્વરૂપ છે એ. એવી જ રીતે સાતમા અધ્યાયમાં ભગવાને કીધું હું પોતે કેવું છું, તો કે અવ્યક્તમ, મારું વાસ્તવિક સ્વરૂપ છે, હું કોઈને દેખાવ નહીં, પણ અત્યારે શું થયું છું, તો કે વ્યક્તિમાપન્ન, મેં જાણે કે એક શરીર લીધું છે. એટલે ત્યાં પણ ભગવાને પોતાનું વાસ્તવિક સ્વરૂપ છે અરૂપ નું વર્ણન કર્યું છે. પછી એક રૂપ ની અંદર ભગવાન છે એ 11મા અધ્યાય ની અંદર અર્જુનને કીધું કે તું મારો સખા છો. એનો અર્થ કે ભગવાન પોતાને કેવી રીતે રજૂ કરે છે, તો કે એક કૃષ્ણ ભગવાન તરીકે. એટલે કે 11મા અધ્યાયમાં અર્જુનસ્ય સખા, અને ધ્યાન શ્લોક ની અંદર દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ, એમાં પણ ભગવાનનું એક રૂપ નો અર્થ થાય એક વ્યક્તિના સ્વરૂપમાં કૃષ્ણ ભગવાન. અહીંયા પોતાનું વાસ્તવિક સ્વરૂપે અરૂપ ભગવાન. અને ત્રીજું ભગવાને વર્ણન કર્યું છે અનેક રૂપ, જે ઈશ્વરનું ત્રીજું સ્વરૂપ છે અનેક. એક ઈશ્વર બહુશ્યામ ભવતિ, એક જ ઈશ્વર છે એ આખે આખું જગત બની ગયો, એને કહેવાય અનેક રૂપ ઈશ્વર. અને કઈ જગ્યાએ છે, તો કે સેમ 11th ચેપ્ટર 11મા અધ્યાય ની અંદર અનેક બાહુ બહુ ઉદરમ બહુ નેત્રમ, જેની અંદર જે અર્જુન ભગવાનનું સ્વરૂપ જોવે છે, એનો અર્થ કે અહીંયા જે પણ છે, જેટલી આંખ છે, જેટલા પગ છે, આંખ છે, એ બધું જ શું છે, તો કે ઈશ્વર તરીકે. એટલે કે ઈવન 10મા અધ્યાયમાં યત યત વિભૂતિ મત સત્વમ, જેટલી જેટલી વિભૂતિ છે અહીંયા દુનિયામાં દેખાય છે એ બધી હું જ છું. હવે આપણને ખબર કેમ પડે કે અહીંયા ભગવાને એક રૂપ તરીકે પોતાને પ્રેઝન્ટ કર્યા છે, અનેક રૂપ તરીકે પ્રેઝન્ટ કર્યા છે, કે અરૂપ તરીકે? એના એક જ તારણહાર છે શંકરાચાર્ય. શંકરાચાર્ય જેમ કે આ ભાષ્યમની, એટલે ભાષ્યમની અંદર કે અત્યારે ભગવાને પોતાનું કયું સ્વરૂપ રજૂ કર્યું છે, તો કે એક રૂપ, અનેક રૂપ. હવે એવી જ રીતે 18મા અધ્યાયનું જે આપણે વારે વારે બોલીએ છીએ, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, ભગવાન એમાં કીધું તું બધા જ પુણ્ય પાપ છોડી અને મારે શરણે આવ. હવે આ મામેકમ નો અર્થ થાય તું મને શરણ આવ. હવે આમાં પણ માણસો એમ કે છે કે મને નો અર્થ કૃષ્ણ ભગવાન પણ થાય અને મને નો અર્થ અરૂપ પણ થાય. શંકરાચાર્ય જે કીધું કે ખરેખર ત્યાં અર્થ કયો થાય, તો કે ઈશ્વરનું જે ચૈતન્ય સ્વરૂપ છે, તું બધાને છોડી તું ચૈતન્ય સ્વરૂપને શરણે થા. અને શંકરાચાર્યજી એમ પણ કીધું કે ત્યાં આપણે ઈશ્વરને શરણે જાય તો ઈશ્વર બતાવી દે કે હું કોણ છું. હવે એવી જ રીતે ભગવાને અહીંયા કીધું છે મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન, ત્યાં પણ મમ શબ્દ છે. મમ નો અર્થ થાય મારો, મારો જ અંશ છે. હવે મારો ભગવાને ક્યાં અર્થમાં લીધો? એક રૂપ કૃષ્ણના અંશ તરીકે, પોતે સર્વવ્યાપક છે અનેક રૂપ છે એના તરીકે, કે પોતાનું વાસ્તવિક સ્વરૂપ છે નિર્ગુણ નિરાકાર? એટલે શંકરાચાર્ય જે કીધું કે આ ક્યાં સ્વરૂપે લીધું છે, તો કે ભગવાનનું ચૈતન્ય સ્વરૂપ છે, એમાંથી જ જાણે કે ભગવાનનો એક અંશ છે. એવી રીતે ભગવાને તદ્દામ પરમમ મમ જે છે ને, એમાં ઇવન તદ્દામ પરમમ મમ છે એ પણ અરૂપમ છે. અત્યારે જસ્ટ મને યાદ આવ્યું કે ન તદ ભાષયતે સૂર્ય ન શશાંકો ન પાવક, યદ ગત્વા ન નિવર્તન્તે તદ ધામ પરમમ મમ. પાછું મમ આવ્યું, એ મારું ધામ છે. તો એ ધામ એટલે ત્યારે ભગવાન વાસ્તવિક સ્વરૂપ કયું, તો કે ચૈતન્ય સત્યમ જ્ઞાનમ અનંતમ. એવી રીતે મમે વાંશો એ પણ ભગવાનનું કયું સ્વરૂપ છે, તો કે સત્યમ જ્ઞાનમ અનંતમ. હવે એમાં અંશ એટલે શું? એટલે અંશ નો અર્થ શું થાય, તો ગઈકાલે શંકરાચાર્યજી ની વ્યાખ્યા પ્રમાણે આપણે જોયું તો, પણ એક બીજો અર્થ આપણે ક્યાંક જોયો છે, આઈ થિંક ઉપદેશ સારમ ની અંદર જોયો હશે, પણ એક શબ્દ છે શાસ્ત્રની ભાષાની અંદર ઉપાધિ. ઉપાધિ ગુજરાતીમાં આપણે જયારે ઉપાધિ કહીએ ને, ત્યારે એનો થાય કે મને હમણાં બોલાવતા નહીં, હું બહુ ઉપાધિમાં છું. એટલે કે ઉપાધિનો અર્થ તકલીફ થાય.
પછી હિન્દીની અંદર આપણે એમ કહીએ કે આ ભાઈને કે આ બેનને એમએ બીએની ઉપાધિ પ્રાપ્ત થઈ છે. ત્યાં ઉપાધિનો અર્થ છે ડિગ્રી થઈ, કોઈ પણ ભણેલી ડિગ્રી. જ્યારે શાસ્ત્રની ભાષામાં ઉપાધિનો અર્થ છે ટોટલી ડિફરન્ટ થાય, જુદો થાય. અને ઉપાધિ એટલે શું, એટલે એ લખ્યું છે, એની વ્યાખ્યા છે શાસ્ત્રમાં આપેલી છે. આમાં બે શબ્દ છે, ઉપ અને આધિ. આધિ છે એ ક્રિયાપદ છે, તો ઉપનો અર્થ શું થાય, તો કે સમીપમ, નજીક. સમીપમ ગત્વા, અને પછી આધિનો અર્થ થાય આપે છે. આધિય આપે છે, શું આપે છે, તો કે સ્વકમ, સ્વરૂપમ. એનો શ્રેષ્ઠ દાખલો હંમેશા આપે છે કે સપોઝ એક ક્રિસ્ટલ છે, સ્ફટિક છે, આપણે જે કહીએ ને સ્ફટિક છે, ટ્રાન્સપેરન્ટ છે, અને શું કહે, પારદર્શક છે. હવે એ પારદર્શક ક્રિસ્ટલની પાછળ આપણે હિબિસ્કસ એટલે કે જાસૂદનું ફૂલ, લાલ કલરનું જાસૂદનું ફૂલ છે, એ આપણે ક્રિસ્ટલ પાછળ રાખ્યું. તો ક્રિસ્ટલ છે એ આપણને કેવો દેખાશે, તો કે લાલ કલરનું. તો એમાં વ્યાખ્યા શું થાય, તો કે જાસૂદ છે ઉપસમીપમ ગત્વા, જાસૂદ છે એ નજીક ગયો, કોની, તો કે સ્ફટિક ની નજીક. આધીયતે સ્વકમ રૂપમ, એને પોતાનું સ્વરૂપ છે આ ક્રિસ્ટલ ને શું આપ્યું, તો કે જાણે કે આપ્યું. અને ક્રિસ્ટલ કેવો દેખાવા માંડ્યો, તો કે લાલ. એટલે કે લાલ રંગ દેખાવો એ ક્રિસ્ટલ ની ઉપાધિ છે. ક્રિસ્ટલ નું પોતાનું સ્વરૂપ કેવું છે, તો કે માત્ર ટ્રાન્સપેરન્ટ છે, પારદર્શક છે. પણ લાલ કલર એ શું છે, તો કે એ પોતે ક્રિસ્ટલ ની ઉપાધિ કહેવાય. એટલે કે ઉપાધિ નો અર્થ પોતે ન હોય છતાં જે દેખાય એની કહેવાય ઉપાધિ. હવે એવી જ રીતે આ જગતની અંદર ભગવાને શું કહ્યું, તો જસ્ટ ઇમેજિન કે આ આખી આખું જગત છે. જગત નો અર્થ સંપૂર્ણ યુનિવર્સ, રાઉન્ડ છે, મેં જસ્ટ આમાં બતાવ્યું. હવે આ યુનિવર્સ ની અંદર એ ભગવાન છે, પોતે એ ચૈતન્ય સ્વરૂપે બધી જગ્યાએ વ્યાપક છે આખી આખા જગત ની અંદર. એટલે કે બધી જગ્યાએ છે એ શું છે, તો હું લખું કે ચૈતન્ય તત્વ છે એ બધી જગ્યાએ વ્યાપેલું છે. એક ખૂણો કે ખાચરો કે ઇવન અંશ માત્ર પણ એવી જગ્યા નથી કે જ્યાં ચૈતન્ય તત્વ નથી. હવે આવું ભગવાને ચૈતન્ય તત્વ સર્વ વ્યાપક છે. હવે એ જ ઈશ્વરે માયા સહિતમ ચૈતન્ય, એટલે કે એ ઈશ્વરે સૂક્ષ્મ શરીર બનાવ્યા. અહીંયા ખાલી જે બોલું, સૂક્ષ્મ આવા તો અસંખ્ય અબજો છે, અગણિત છે. અહીંયા હું જસ્ટ લખું, અહીંયા સૂક્ષ્મ શરીર બનાવ્યા. આ સૂક્ષ્મ શરીર છે એ કેવા છે, જળ છે. કારણ કે એ પંચ મહાભૂતના બનેલા છે, એ બધા છે વાસ્તવિક રીતે જળ છે. પણ ભગવાને એની અંદર એક કરામત વોટ એવર એવી કરી છે કે એ જળ સૂક્ષ્મ શરીર ચૈતન્ય સ્વરૂપની નજીક, કારણ કે નજીક ન કહેવાય, કારણ કે જે છે ચૈતન્ય તત્વ છે, એટલે કે એના સામીપ્ય ગત્વા, જયારે એને સમીપમાં આવ્યા, તો આ જળ છે એ કેવા લાગવા માંડ્યા, તો કે જાણે કે ચૈતન્ય. પોતે ચૈતન્ય નથી, એની વાસ્તવિક સ્વરૂપ તો જળ છે, પણ દેખાય છે કેવા, તો કે જાણે કે ચૈતન્ય. હવે એવડું સૂક્ષ્મ શરીર જાણે કે ચૈતન્ય, તો એને કહેવાય, એટલે શાસ્ત્ર એમ કે છે કે સૂક્ષ્મ શરીર છે એ ચૈતન્ય તત્વની ઉપાધિ છે. જાણે કે ત્યાં ચૈતન્ય તત્વ હોય એવું આપણને લાગે છે, એવું ભાસે છે, જે આપણે બધા અનુભવ કરીએ છીએ અત્યારે. આપણા બધાના શરીરની અંદર શું છે, એ જ સૂક્ષ્મ શરીર, જે જળ છે. પણ આપણે બધા વિચારીએ છીએ ને, આપણે એમને શું માનીએ છીએ કે હું છું, પણ હું કેવડો, તો કે આ મન જેવો, એ જે વિચારું એ જ છે જીવ, એનું નામ છે જીવ. અને ભગવાન જે કહે છે કે મમે મમે વાંશો જીવ લોકે. હવે આટલા બધા અસંખ્ય ભગવાને જે સૂક્ષ્મ શરીર બનાવ્યા છે, એ સૂક્ષ્મ શરીર છે એ બધા જ કેવા થઈ ગયા, ચૈતન્ય તત્વની સાનિધ્યની અંદર, તો કે લાઈવ થઈ ગયા. એ લાઈવ થયેલા ચૈતન્ય તત્વ છે જે ખરેખર જળ છે, એ જાણે કે ભગવાનના કેવા છે, તો કે અંશ, જે મમે વાંશો જીવ. એટલે એ અર્થની અંદર ભગવાને કીધું છે કે અંશ છે. અને ક્યાં દ્રષ્ટિએ અંશ છે,
તો કે લાઈવ દેખાય છે એટલે બેઝિકલી તો એ છે માત્ર જડ, પણ એ જડ હોવા છતાં ચૈતન્ય દેખાતા એ બધા જ સૂક્ષ્મ શરીરો છે એ મારા પોતાના જાણે કે અંશ છે એવું ભગવાન આ ગીતાના શ્લોકમાં કહે છે. કારણ કે ભગવાને સૂક્ષ્મ શરીરની પાસે ગત્વા પાસે જઈને સ્વકમ સ્વરૂપમ આદિયતે, પોતાનું સ્વરૂપ, ભગવાનનું પોતાનું વાસ્તવિક સ્વરૂપ કયું છે તો કે ચૈતન્ય. એટલે કે બધા સૂક્ષ્મ શરીર લાઈવ થયા, એ લાઈવ સૂક્ષ્મ શરીરને ભગવાન અત્યારે કેવી રીતે રજૂ કરે છે તો કે જાણે કે એ અંશ છે. પણ એ અંશમાંથી ચૈતન્ય તત્વ કાઢી લે તો એ ત્યાં કેવું છે તો કે જડ છે, ખરેખર એ છે જ નહીં. એ આપણે જોતા હતા ગઈકાલ, જે માણસે કીધું બહુ અઘરું લાગે છે મને, જો કે નહોતું લાગ્યું, પણ છતાં આઈ હેવ રિપીટેડ કે ખરેખર અહીંયા અંશ ભગવાન શું કહેવા માંગે છે કે ન હોવા છતાં માણસો પોતાની જાતને સૂક્ષ્મ શરીર માને છે, હું છું માને છે. અને હું છું ક્યારે કોઈ એમ બોલે છે હું સર્વવ્યાપક છું. હું છું એટલે કેવો તો કે 5x5. હું છું એટલે કેવો તો કે સુખી દુખી. હું છું એ કેવો તો કે બુદ્ધિશાળી. એ જે માનવું છે એને જ કહેવાય અંશ, જે વાસ્તવિકતા નથી છતાં આપણે માનીએ છીએ અંશ. એટલે મમ એવ, પણ એ ચૈતન્ય તત્વ એ કોનું છે? એ ઉધાર રખેલું ચૈતન્ય તત્વ ઈશ્વરનું છે. અને ઇનફેક્ટ જે ચૈતન્ય તત્વ છે એ તો ઈશ્વર જ છે, પણ આપણે ખાલી સૂક્ષ્મ શરીરને ચૈતન્ય માની બેઠા છે. આપણી આજુબાજુ બધું જડ જ છે, એટલે કે આ શરીરની બહાર છે એ જડ છે, મારી અંદર જ એક ચૈતન્ય તત્વ બેઠેલું છે અને હું છું એવું માને છે. એવું જે માનવા વાળા છે ઈશ્વર કે જે ખરેખર કોણ છે તો કે એ અંશ જ છે. અને અહીંયા માણસો એને નામ કેવી રીતે બોલાવે છે આખા સંસારની અંદર? જીવ ભૂત. જ્યારે પણ ભૂત એક શબ્દની પાછળ આવે એનો અર્થ થાય જીવ સ્વરૂપે. જ્યારે પણ આમ ખાલી ભૂતનો અર્થ થાય પ્રાણી, બીંગ ઇંગ્લિશમાં કહેવાય પ્રાણી થાય. યા નિશા સર્વ ભૂતાના, ત્યાં ભૂતનો અર્થ થાય પ્રાણી. પણ જીવ ભૂતનો અર્થ જીવ સ્વરૂપે આખે આખા જગતમાં હું જ કેવો છું તો કે હું જ અવેલેબલ છું, ભલે અંશ કે, પણ ખરેખર કોણ છે? ચૈતન્ય તત્વનું પ્રતિબિંબ છે, પણ છે તો હું ચૈતન્ય તત્વ. એવી રીતે હું ક્યાં અવેલેબલ છું તો કે જીવ લોકે, આ સંસારની અંદર. અને ગઈકાલે જે પ્રશ્ન કર્યો હતો, આપણે હંમેશા આખે આખા જગતને બે દ્રષ્ટિએ જોઈએ છીએ, એક વ્યક્તિ એક સમષ્ટિ. આપણું પોતે છે એને કહેવાય વ્યષ્ટિ. વ્યષ્ટિનો અર્થ થાય વ્યક્તિગત પર્સન, માણસ, એને કહેવાય વ્યષ્ટિ. અને આખે આખું વ્યષ્ટિઓ જ્યાં બધી ભેગી થઈને રહેતી હોય એને શું કહેવાય તો કે સમષ્ટિ. આ ધારો કે અત્યારે આને જો ધારો કે પૃથ્વી માની લો, તો આપણે જે રહીએ છીએ આપણે પોતે કોણ છીએ તો કે વ્યષ્ટિ. પણ આ બધા માણસો રહે છે કેમાં તો કે પૃથ્વીમાં, તો પૃથ્વી કોણ છે તો કે સમષ્ટિ. એટલે જ્યારે આપણે ગીતામાં શરૂઆતમાં વાત કરી કે સંસાર ક્યાં છે તો કે સંસાર છે મનમાં જ છે, એનો અર્થ આપણા મનની અંદર જે કામ ક્રોધ લોભ મોહ જે પણ આપણે અનુભવીએ છીએ, દુખી સુખી થઈએ છીએ, એ આપણો પોતાનો વ્યક્તિગત સંસાર છે. વ્યક્તિગત સંસાર છે, પણ એવા વ્યક્તિગત સંસાર વાળા સમષ્ટિ સંસાર આમાં જગતમાં તો રહે છે ને, એટલે એને ભગવાને શું કીધું છે તો કે એને કહેવાય જીવલોક, જે સંસાર છે. એને સંસાર જ કેવો પડે, કારણ કે એ બધા વ્યક્તિ વ્યષ્ટિ વ્યષ્ટિ ભેગા થઈને એક આખું સમૂહ થાય, એ સમૂહને શું કહેવાય તો કે સમષ્ટિ સંસાર. એટલે કે એવા સમષ્ટિ સંસારની અંદર વ્યક્તિગત કોણ છે તો કે જીવ ભૂત. આ છે બધા જીવ છે, પણ જીવ છે એક માન્યતા છે, જીવ છે એ સાચી અસ્તિત્વ નથી. આપણે જેમ કહીએ કે દોરડાની અંદર સાપ છે, સાપ છે એ સાચું અસ્તિત્વ નથી. સાચું અસ્તિત્વ કેનું છે તો કે સર્પ. એવી રીતે સમગ્ર સંસારની અંદર માત્ર કોણ છે તો કે ચૈતન્ય તત્વ છે. પણ એની અંદર હું જીવ છું એવી રીતે પોતાને રજૂ કરવો એ શું છે તો કે અજ્ઞાન છે. અને અજ્ઞાન ને લીધે જ આ સંસાર છે ચાલ્યા કરે છે. એટલે અહીંયા જે શંકરાચાર્યજી જે શીખડાયું કે અંશનો અર્થ શું થાય તો કે જેવી રીતે સૂર્યનું પ્રતિબિંબ પાણીમાં પડે તો એને આપણે કહેવાય કે આ સૂર્યનો અંશ જ છે.
એ પ્રતિબિંબ છે વાસ્તવિક નથી, એવી જ રીતે ચૈતન્ય તત્વનું પ્રતિબિંબ છે એ સૂક્ષ્મ શરીર ઉપર પડે તો એ સૂક્ષ્મ શરીરના પ્રતિબિંબને આપણે શું કહેવાય? તો કે અંશ. કોનો? તો કે ચૈતન્ય તત્વનું. એટલે ઈવન આમાં જે મમ એવ અંશ, આમાં મમ નો અર્થ થાય ચૈતન્ય તત્વનો. એ કેવો છે? તો કે સનાતન. અને પાછું ઘટાદિ, ઘટાની અંદર આકાશ છે અને આકાશ એવું માનવા માંડે કે હું તો આકાશ છું, પણ કેવડું? તો કે આકાશ જેવું એવું માનવું એ પણ અજ્ઞાન છે, એ આપણે સમજી શકીએ. પણ જયારે ઘડો તૂટે ત્યારે બહારનું આકાશ ને અંદરનું આકાશ એક થઈ જાય. એવી રીતે આ ચૈતન્ય, જેને જ્ઞાન થાય કે હું માત્ર ચૈતન્ય તત્વ છું, એ વ્યક્તિનું શરીર છૂટે ત્યારે અંદરનું ચૈતન્ય અને બહારનું ચૈતન્ય એક થાય. પણ જે અજ્ઞાન છે, જે વ્યક્તિઓની અંદર હજી એમ જ માને છે કે હું છું જ, પણ હું કોણ છું? તો કે સૂક્ષ્મ શરીર છું. એ સૂક્ષ્મ શરીર વાળા જે પણ વ્યક્તિઓનું મૃત્યુ થાય તો એ વ્યાપક ચૈતન્ય સાથે એ ભળે નહીં, કારણ કે હજી પોતાનું તાદાત્મ્ય કોની સાથે એને રાખ્યું છે? તો કે સૂક્ષ્મ શરીર જો. એટલે ભગવાને કીધું કે આ છે એ તો જીવ છે. એ કેવો છે? તો મારો અંશ છે, એ જીવાત્મા છે. અને જે યત ગત્વાના નિવર્તનતે, એ કયું વ્યક્તિ છે? તો કે જેને અજ્ઞાન નિવૃત્તિ થઈ કે હું શરીર ને મન નથી. પણ જે એમ જ માને છે કે હું માત્ર સૂક્ષ્મ શરીર છું, એનું શું થાય? એટલે એના પછીના શ્લોકમાં જે આપણે જોતા હતા કે શરીરમાં મુસાફરી કોની છે? તો કે સૂક્ષ્મ શરીરની. એક શરીરમાંથી બીજી શરીરમાં એ ક્યાં સુધી મુસાફરી કન્ટિન્યુ કે ચાલુ રહેશે? કે જ્યાં સુધી હું સૂક્ષ્મ શરીર છું જ, એ દ્રઢ જ્ઞાન છે એ આપણા મનમાં રહેશે. અને એ દ્રઢ જ્ઞાન હલાવવું હોય તો શું કરવાનું? તો કે ઈશ્વરને શરણે જવાનું, અથવા ભગવાને કીધું વૈરાગ્ય તમે ઉત્પન્ન કરો, અથવા અથવા નહીં આચાર્ય ચાર કમ્પલસરી શાસ્ત્રને સાંભળો અને સારા ગુણો તમારા જીવનમાં ઉતારો. તો ભગવાન કહે છે કે આ શરીર સૂક્ષ્મ શરીરનું તાદાત્મ્ય છૂટશે અને યત ગત્વાના નિવર્તનથી અને સામાન્ય માણસોનું શું થશે? તો કે કન્ટિન્યુ. એટલે કે એના પછીનામાં ભગવાન કહે છે કે કેવું થશે? તો કે પોતાના એક શરીરમાંથી બીજા શરીરની અંદર એ મુસાફરી કર્યા કરશે. એટલે અહીંયા મમ એવ અંશ જીવલોકે જીવભૂત સનાતન, મારો અંશ નો અર્થ થાય ચૈતન્ય તત્વ જે ભાસે છે એ જાણે કે મારો અંશ છે. આ અંશ નો અર્થ આ છે. અને પછી જે અહીંયા અટકા હતા કે પૂર્વ પક્ષી, એટલે કે કોક અપોઝ કહેવાય ને, અપોઝિંગ પાર્ટી જે ખંડન કરતા હોય, એવી રીતે શંકરાચાર્યજી પોતે જ ખંડન કરતા હોય. પૂછ્યું કે ભગવાન છે એને તો કોઈ પણ પ્રકારના અંગ નથી, આપણે હંમેશા કઈ નિર અવયવ પરમાત્મા છે. તો હવે તમે એમ કહો છો કે અંશ છે ભગવાનને, એક અંશ છે. હવે એ અંશ છે તો પછી ભગવાન પોતે કેવા થઈ ગયા? ખંડિત થઈ ગયા. અને જો જેને પણ અંશ હોય એનું ક્યારે પણ કહેવાય ને કે એ હંમેશા નિત્ય ન હોય, જેને અંશ હોય એનો નાશ થાય છે? એ પ્રશ્ન પૂર્વ પક્ષીએ પૂછ્યો. ખરેખર શંકરાચાર્યજી કીધું અને કીધું સ અવયવત્વે, જેને પણ અવયવ હોય એ બધા કેવા છે? વિનાશક પ્રસંગ. અને શું કામ વિનાશ પ્રસંગ છે? તો કે અવયવ વિભાગ, કારણ કે ભગવાને અંશ જેવા અવયવો બતાવ્યા છે. એટલે શંકરાચાર્યજી જવાબ આપ્યો કે જે અંશ છે, જે ભગવાનના અવયવ તરીકે અહીંયા જે બતાવવામાં આવ્યા છે, એ અંશ પણ કેવા છે? તો કે અંશ ઈવ કલ્પિતા. આ અંશ છે કેવો છે? આપણે માનીએ છીએ, જેવી રીતે મેં કીધું કે દોરડાની અંદર સાપ છે આપણે માનીએ છીએ અજ્ઞાન ને લીધે, એવી જ રીતે હું સૂક્ષ્મ શરીર છું, આ સ્થૂળ શરીર છું, એ કોણ માને છે? હું માનું છું, જીવાત્મા માને છે. અને માનવું છે કેવું છે? એ કલ્પના છે. અને કલ્પના આપણે શું કામ કરીએ છીએ? તો કે અજ્ઞાન. એટલે આ જે કલ્પના છે એ કેવી છે? તો કે જે જીવાત્મા પોતાની જાતને કેવા માને છે? તો કે ઉપાધિ પરિચ્છિન્ન, જે મેં કીધું હમણાં સમજાયું ઉપાધિ. અહીંયા લખ્યું છે જે વ્યક્તિ પોતાની જાતને ઉપાધિ પરિચ્છિન્ન, ઉપાધિ એટલે કે સૂક્ષ્મ શરીર, પરિચ્છિન્ન એટલે કે મર્યાદિત, જે વ્યક્તિ પોતાને માને કે હું સૂક્ષ્મ શરીર સુધી મર્યાદિત છું. અને એવું શું કામ માને છે? તો કે અવિદ્યાને કારણે.
અજ્ઞાન ને કારણે એ જ અંશ છે, કેવો છે તો કે કલ્પિત. અને ભગવાને પોતાનું વાસ્તવિક સ્વરૂપ છે કઈ જગ્યાએ બતાવ્યું છે તો કે 13મા અધ્યાય. આપણે તો 15મા અધ્યાયમાં છીએ. 13મા અધ્યાયમાં આપણે જોયું તું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગની અંદર કે ખરેખર ક્ષેત્રજ્ઞનું સ્વરૂપ કેવું, ક્ષેત્ર એટલે શું, પ્રકૃતિ અને પુરુષ કેવું, આત્મા અનાત્મા કેવું, જ્ઞેય એટલે શું, એ બધું ભગવાને ત્યાં સમજાયું હતું. એટલે એને કીધું કે આજે હું શરીર છું માનું છે, કેવું છે, કલ્પિત, પણ એવું માને છે એટલે અંશ કીધો છે, પણ વાસ્તવિક નથી. એટલે કે જીવ લોકે, એટલે શંકરાચાર્ય લખ્યું કે ઈહ સમષ્ટિ સંસારે, આ સમષ્ટિ સંસારની અંદર મમ એવ અંશ ઉપાધિકૃત જે સૂક્ષ્મ શરીર સાથે છે એ કેના જેવું છે તો કે જળની અંદર સૂર્ય હોય એમ, જેમ જળમાં સૂર્ય છે એ વાસ્તવિક નથી. ઘટે આકાશ એવ, ગળાની અંદર આકાશ છે એમ જેમ વાસ્તવિક નથી, એવી જ રીતે સૂક્ષ્મ શરીરની અંદર ચૈતન્ય તત્વ હોય નતું વાસ્તવિક, એક સંભવ નથી, પણ આપણે માનવા માંડ્યા છીએ અને માનીએ છીએ ક્યારથી, અસંખ્ય જન્મોથી, આપણને ખબર નથી એટલે સનાતન ચાલી ચાલી જ રહ્યું છે. એવો મારો અંશ છે અને એ કેવો છે તો કે સનાતન. સનાતન નો અર્થ થાય સંસાર છે ને, ઈવન આખે આખો સંસાર અત્યારે વ્યક્ત છે, પ્રલય આવશે એટલે અવ્યક્ત થશે, વળી પાછો વ્યક્ત, વળી પાછો અવ્યક્ત, આવું અનાદિકાળથી ચાલે છે. અને અનાદિકાળથી આપણે શું માનીએ છીએ તો કે હું સૂક્ષ્મ શરીર છું. કેટલું ઇન્ટરેસ્ટિંગ છે કે અનાદિકાળથી એક સૂક્ષ્મ શરીર લઈને આપણે એક પછી એક શરીરની અંદર ટ્રાન્સફર થયા જ કરીએ છીએ, એક પછી એક પહેરા જ કરીએ, છતાં પણ આપણને એવું જ માનીએ છીએ કે હું સૂક્ષ્મ શરીર છું. જયારે પરમાત્માની કૃપા થાય ત્યારે ક્યારેક આપણે આપણી ઉપર કૃપા કરીને ઈશ્વરનો જપ કરીએ તો જ આ સાયકલમાંથી છૂટે સંસાર રૂપી. અને ધારો કે સંસાર રૂપી સાયકલમાંથી ન છૂટે તો પછી શું થાય? એટલે ભગવાને કીધું કે જે કલ્પિત અંશ જીવ, એ જેને આત્મજ્ઞાન નથી, જે અજ્ઞાન છે, એનું શું થાય? એટલે કે 7મા અને 8મા શ્લોક ની અંદર જે આપણે ગઈકાલે જોતા હતા, મનઃ ષષ્ઠાનિ ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ શરીરે યદ અવાપ્નોતિ યચ્ચ અપિ ઉત્ક્રામતિ ઈશ્વરઃ ગૃહીત્વા એતાનિ સંયાતિ વાયુઃ ગંધાન આશયાત. આમાં એક શબ્દ છે ઈશ્વરઃ, આ ઈશ્વર છે એ પરમાત્મા નથી. શંકરાચાર્ય લેખો આ સ્થૂળ અને સૂક્ષ્મ શરીરનો માલિક જીવાત્મા ઇઝ ઇક્વલ ટુ ઈશ્વર. હવે એ ઈશ્વર છે એ શું કરશે તો કે એ ઈશ્વર દેહ શરીરનો સંગાતનો ઈશ્વર છે, ઉત્ક્રામતિ, શરીર છોડે છે. અને શરીર ક્યારે છોડે એટલે એવું લખ્યું કે પ્રારબ્ધ કર્મ પૂરા થાય એટલે આ શરીર તો આપણે છોડવું જ પડે, કે ઉત્ક્રામતિ, જીવ છે એ શરીર છોડે. હવે શરીર છોડે પેલા એ કામ કયું કરે છે? ઇન્ટરેસ્ટિંગ, ભગવાને એક કહેવાય ને એક અંદર રૂટીન મૂકી દીધું છે. એટલે એને કીધું કે શરીર છોડ્યા પહેલા એ જીવાત્મા છે કર્ષતિ. કર્ષતિ નો અર્થ થાય પુલ ઇટ આઉટ, ખેંચે છે. કોને ખેંચે છે? તો એને કીધું કે પ્રકૃતિ સ્થાની. સપોઝ આ મોઢું છે, મોઢાની અંદર બે આંખ છે, આ જસનું દોરું છે, બે આંખ છે, એક અહીંયા નાક છે, આ મોઢું છે, અને સપોઝ કાન છે. તો આંખ છે એ કહેવાય આંખના પ્રકૃતિ સ્થાની, ચક્ષુ ઇન્દ્રિય છે એનું આ પ્રકૃતિ સ્થાની, સ્થાન એટલે કે જ્યાંથી ઉપલબ્ધ થાય. ગઈકાલે મેં ચોખવટ કરી હતી, કદાચ જેને તત્વબોધ નથી ભણ્યા એના માટે એક સંદેશો કે એક મેસેજ, જ્યારે પણ આપણે ઇન્દ્રિય કહીએ હંમેશા કહીએ કે 5 ઇન્દ્રિય છે, આંખ, કાન, જીભ, નાક અને ત્વચા, એ ઇન્દ્રિય છે. એટલે તરત આપણે એમ કહીએ કે આ મારી ત્વચા છે એ શું છે તો કે ત્વક ઇન્દ્રિય, આ મારા કાન છે એ શું છે, શ્રોત્ર ઇન્દ્રિય, આંખ છે એ શું છે તો કે ચક્ષુ ઇન્દ્રિય. પણ ખરેખર એ ઇન્દ્રિય નથી, એ એક સ્થાન છે
જ્યાંથી ચક્ષુ ઇન્દ્રિય અભિવ્યક્ત થાય છે. ઇન્દ્રિયનો અર્થ થાય માત્ર પાવર, શક્તિ. આંખને જોવાન એટલે આંખમાં કયો પાવર છે? તો કે જોવાનો. તો એ જોવાનો પાવર ભગવાને ક્યાંથી અભિવ્યક્ત કર્યો? તો કે આંખથી. એટલે એને ચક્ષુ ઇન્દ્રિય કહે છે. ઇન્દ્રિયનો અર્થ ખરેખર માત્ર શક્તિ જ છે, માત્ર પાવર. ભગવાન આપણી અંદર પાંચ પાવર મૂક્યા, ઇવન છ પાવર. પાંચ પાવર કયા? તો કે સાંભળવાની શક્તિ, જોવાની શક્તિ, અડવાની શક્તિ, સૂંઘવાની શક્તિ અને જાત જાતના ટેસ્ટ લેવાની શક્તિ. એ ચાર પાંચે પાંચ શક્તિ છે. ભગવાને એને સ્થાન આપ્યું કે તમારે ક્યાંથી અભિવ્યક્ત થવો? તો કે જોવાની શક્તિ છે એ આંખમાંથી અભિવ્યક્ત થાય, સાંભળવાની શક્તિ છે એ કાનમાંથી થાય, સૂંઘવાની શક્તિ છે એ નાકમાંથી થાય, ટેસ્ટ લેવાની શક્તિ છે એ જીભથી થાય. ક્યારે આંખ એમનો કે હાલો ને હું જરા ટેસ્ટ કરું, કાન ક્યારે એમનો કે હાલો હું ટેસ્ટ કરું. એટલે કે ભગવાને એ જે સ્થાન આપ્યા છે ત્યાં શાસ્ત્રમાં ગોલક લખ્યા છે, ત્યાં તત્વબોધની અંદર અહીંયા લખ્યું છે સ્થાની. એટલે કે પ્રકૃતિ પ્રમાણે આ પાંચે પાંચ ઇન્દ્રિયો જે સ્થાનની અંદર અભિવ્યક્ત થતા હતા, ત્યાંથી આ જીવાત્મા જયારે ઉત્ક્રામતી જયારે શરીરને છોડે છે ત્યારે પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયોને શું કરે છે? કર્ષતી, પુલ આઉટ, પોતપોતાના જ્યાંથી અભિવ્યક્ત થાય છે ત્યાંથી ખેંચે. એ પાંચે પાંચને ખેંચે છે? તો કે ના, મનઃ ષષ્ઠ, છઠ્ઠા મનને પણ એ સાથે ખેંચે છે. શરીરનો અંતકાળ આવે ત્યારે ખેંચે છે. અને પછી એને શું કરે છે? તો કે એતાની ગૃહિત્વા, આ છ છે ને ખરેખર આમાં ખાલી એ ભગવાને પાંચ જ લખ્યું પણ છે ને સૂક્ષ્મ શરીરની અંદર 5+5+5 તત્વબોધ પ્રમાણે બે છે પણ હું ચાર જ લખી નાખું છું. એટલે કે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પંચ પ્રાણા, મન બુદ્ધિ ચિત્ત અહંકાર, એટલે ટોટલ 19 તત્વ છે જે સૂક્ષ્મ શરીરમાં. એ બધાને ઉપાડે કોણ? તો કે અસ્ય જીવાત્મા, આ જીવાત્મા છે. એતાની, એતાની અર્થ થાય આ બધાને, આ બધાને એટલે આ બધાને. ગૃહિત્વા એને લઈને સંયાતી ઉપડે, સહ્યાતી એટલે એની મુસાફરી ચાલુ થાય. અને પછી ક્યાં જાય? તો એને કીધું બીજું શરીર યદ અવાપનોતી, બીજા શરીરને એ જે પ્રાપ્ત કરે છે ત્યારે. હજી પણ આપણે બોલીએ છીએ ને પ્રાણ, પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, એમાં એક છેલ્લું છે ઉદાનાય સ્વાહા. પ્રાણ અપાન વ્યાન સમાન ઉદાન, ઉદાન વાયુ કે છે. ઉદાન વાયુ નું કાર્ય શું છે? પ્રાણ વાયુ છે ને એનું કાર્ય છે જે આપણને ખબર છે શ્વસન તંત્ર. અપાન વાયુ નું કાર્ય છે ઉત્સર્ગ તંત્ર. સમાન વાયુ નું કાર્ય છે પાચન તંત્ર. પછી વ્યાન નું છે રુધિરાભિસરણ તંત્ર. હવે બાકી રહ્યું ઉદાન વાયુ, તો એનું કાર્ય કયું છે? તો ખરેખર આપણને વોમિટ થાય છે એ બધું છે ઉદાન વાયુ લીધે. પણ મેક્સિમમ ઉદાન વાયુ નું કાર્ય કયું છે? તો પ્રશ્ન ઉપનિષદ ની અંદર લખ્યું છે તો કે જ્યારે અંતકાળ આવે, જ્યારે કોઈ પણ વ્યક્તિ નો અંતકાળ આવે એટલે પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એ ઉદાન વાયુમાં સમાય જાય. પછી પાંચે પાંચ કર્મેન્દ્રિયો છે એ ઉદાન વાયુમાં સમાય જાય, એટલે કે એ બધા અંદર એક થઈ જાય. કર્ષતી પણ કર્ષતી જીવાત્મા નથી કરતો, ઉદાન વાયુ કરે છે એ કર્ષતી. અને પછી પંચ પ્રાણાહા માં ઉદાન વાયુ છે, બીજા ચાર છે અને મન બુદ્ધિ ચિત્ત અહંકાર છે, એ બધાને ઉદાન વાયુ કેરી કરે. અને એ કેરી કરી અને વાયુ છે બીજા શરીરની અંદર શરીરમ અવાપનોતી, બીજા શરીરની અંદર પ્રવેશી જાય. ક્યાં શરીરમાં કેવી રીતે કેમ પ્રવેશ? તો કે યથા કર્મ યથાશ્રુતમ, જેવું કર્મ એવું બીજું શરીર. પણ આવી રીતે એનું વર્ણન, એટલે ઇવન પ્રશ્નોપરિષદમાં એવું લખ્યું છે, બૃહદારણ્યકમાં એક જગ્યાએ લખ્યું છે કે માણસ જયારે અંતિમ અવસ્થામાં હોય ત્યારે આપણે પૂછીએ કે બાપા જો તો, બાપા જો તો, પણ બાપાની આંખ ચાલુ ન હોય, આમ આંખ ખુલી હોય તો દેખાતી ન હોય. એટલે એનો અર્થ કે એની આંખ વાળું તત્વ છે જે શક્તિ છે ઇઝ ફુલ આઉટ, ખેંચાઈ ગઈ છે.
પછી આપણે પકડીએ તો હાથની અંદર એ શક્તિ ન હોય કે જેથી આપણને આપણો હાથ પકડે, એટલે આપણે કહીએ કે હાથ પગમાં જો શક્તિ નથી. એ શક્તિ છે ઇન્દ્રિય છે, હાથ પગ છે ઇન્દ્રિય નથી, એ બધી ઇન્દ્રિય છે. એ ધીમે ધીમે ઇટ્સ પુલ આઉટ, એ ધીમે ધીમે ખેંચાઈ જાય અને છેલ્લે એમ લાગે કે હવે છેલ્લો શ્વાસ લેવાનો છે, એટલે ઉદાન વાયુ છે બધાને લઈને જસ્ટ ઉપડે. અને ઉપડીને ક્યાં જાય? તો કે શરીરમ યદ અવાપ્નોતિ, બીજા શરીરની અંદર એ દાખલ થઈ જાય, એ મરતું નથી. એટલે કે આપણે જે દુઃખી થઈએ છીએ, ખરેખર દુઃખી થવાની જરૂર જ નથી, કે અંદરનો જીવાત્મા છે એનું ક્યારે મૃત્યુ જ નથી. મૃત્યુ છે આ સ્થૂળ શરીરનું છે, જેની સાથે આપણે રિલેશનશીપ બાંધીએ એ સ્થૂળ શરીરના છે. અંદરનો જીવાત્મા છે એ ક્યારે મરતું નથી. એક શરીરમાંથી બીજું શરીર, ત્રીજું શરીર, એવું અસંખ્ય શરીરો આપણે સ્થૂળ શરીર ધારણ કરી કરીને આપણે અત્યારે અહીંયા બેઠ પહોંચ્યા, પણ એ પહેલા આપણે કેટલા સૂક્ષ્મ શરીર ધારણ કરીને કેટલા શરીરની અંદર આપણે વી હેવ યુઝ ઇટ, વી ડોન્ટ નો. એટલે કે એવી રીતે ભગવાન શું કરે છે? તો કે ગોઠવણ કરે છે. કોની? તો કે અજ્ઞાન રૂપી જીવભૂત સનાતન, જેને પોતાની જાતને જીવાત્મા માને છે, એ જીવાત્માનું આવી રીતે શું થાય છે? તો કે ટ્રાવેલિંગ એક શરીરમાંથી બીજા શરીરમાં. અને કેવી રીતે થાય છે? એટલે ભગવાને લખ્યું વાયુ ગંધાન આશયાત. વાયુ છે, વાયુનું કામ શું છે? પવનનું. તો કે ક્યાંક સપોઝ સુગંધ છે, એ સુગંધ છે એ વાયુ પોતાની સાથે કેરી કરે. એ કેવી રીતે કેરી કરે આપણને ખબર નથી, પણ એ સુગંધ છે વાયુ સાથે આવીને આપણા નાકને સ્પર્શ કરેલા આપણે કહીએ કે આ તો ગુલાબની સુગંધ છે. એવી રીતે ક્યાંક આપણે પસાર થઈને આપણે કે ગટરની વાસ આવે છે. એ વાસ કોણ અપાવે? તો કે વાયુ છે એ ગંધને પોતાની સાથે આશ્રય આપી અને ઉપાડી છે. એવી રીતે ઉદાન વાયુ છે એ બધા જ સૂક્ષ્મ શરીરને શું કરે? તો કે કર્ષતિ. અને બીજી જગ્યાએ શું કરે છે? તો કે અવાપનોતિ, બીજી જગ્યાએ દાખલ કરે છે. એટલે કે આવી રીતે પુનરપી જનનમ, પુનરપી મરણમ છે એ ચાલુ રહે છે. એટલે આમાં એવું લખ્યું છે કે ઈશ્વર નો અર્થ થાય જીવ. શરીરાત ઉત્ક્રામતિ, શરીરને છોડીને. અને શરીરને છોડ્યા પેલા એ શું કરે છે? તો કે પ્રકૃતિ સ્થાની પોતપોતાના ગોલકમાં રહેલા મન ષષ્ઠાની ઇન્દ્રિયાણી કર્ષતી, એને શું કરે છે? તો ખેંચે છે. અને પછી એને ખેંચીને બીજું કામ શું કરે છે? તો કે શરીરમ નૂતનમ શરીરમ, નવા શરીરની અંદર અવાપનોતી, એની અંદર એ પ્રવેશી જાય છે. કેવી રીતે પ્રવેશે છે? તો કે વાયુ ગંધાન આશયાન, જેવી રીતે વાયુ છે એ ગંધાન ગંધને લઈને બીજી જગ્યાએ જાય એવી રીતે. અને મન ષષ્ઠાની ઇન્દ્રિયાને એતાની ગૃહિત્વા, એટલે ખરેખર આજે અહીંયા આવવું જોઈએ, એતાની ગૃહિત્વા શરીરમ યદ વાપનોતી. એટલે આવી રીતે પુનરપી જનનમ, પુનરપી મરણ. આ શંકરાચાર્યજીએ એનું ભાષ્ય લખ્યું છે કે સચ જીવ, જે જીવ પોતાની જાતને જીવ. એટલે પૂજ્ય સ્વામીજી હંમેશા બાંધતા બોલ અમને કહેતા કે જીવપણું છે ને ખોટું છે. માણસો માને છે કે હું જીવ, પણ એ જ માને છે. માણસ ક્યારે એમ નથી કહી શકતો કે વાપક છે. એટલે કે જે માનવું છે જીવત્વમ, એ સૌ વાહ્યાત વસ્તુ છે, પણ એ વાહ્યાત વસ્તુને જ આપણે ઇમ્પોર્ટન્ટ આપી આખું જીવન જીવીએ છીએ. એ જ પાછું બીજું બીજું નેક્સ્ટ બર્થ, નેક્સ્ટ બર્થ, નેક્સ્ટ બર્થ એમ કરી. એટલે લેખો કે જીવ કેવો છે? તો કે મદ અંશત્વેન કલ્પિતઃ. ભગવાન પોતે જ કીધું શંકરાચાર્યજીએ, જીવ કેવો છે? તો કે મારા અંશ છે એવું માનીને કલ્પિતઃ. અને કથમ સંસરતી, કેવી રીતે એક શરીરમાંથી બીજું શરીરમાં જાય છે? એટલે એને કીધું ઉત્ક્રામતિ, કે એ ઉપડે છે. લેખન પેલા શું કરે છે? તો આ તો સાતમા શ્લોક નું છે, એટલે કીધું કે મન ષષ્ઠાની ઇન્દ્રિયાણી, મન પ્લસ છ છ ઇન્દ્રિયોને પ્રકૃતિ સ્થાની નો અર્થ થાય સ્વસ્થાને. જે જે પણ ઇન્દ્રિયોનું પોતાનું સ્થાન હોય આંખ કાન એમાંથી, એને લેખું કે સ્થાન એટલે શું છે? એટલે સંસ્કૃત નો આવડતા ન પડે. કર્ણ શકલુદ્યાદો, જેમ કાનનું ગોળક છે આંખનું ગોળક છે એને કહેવાય શકલુ એમાંથી. અને કેવા છે? તો કે પ્રકૃતો સ્થિતાની, એ ત્યાં જે રહેલા છે એને કર્ષતિ આકર્ષતિ, એને આકર્ષે છે. ક્યારે? કસ્મિન કાલે, તો કે જ્યારે સમય પૂરું થાય ત્યારે. એટલે આપણને એમ થાય કે અકસ્માત થયું છે,
પણ ખરેખર જોવા જાય તો આ જીવનની અંદર અકસ્માત છે, બધું પ્લાનિંગ જ છે. આપણને ખબર નથી કે ભગવાને આપણો પ્લાન ક્યારે કર્યો છે ઉપાડવાનો, પણ એવરીથિંગ ઇઝ ઇન પ્લાન. એટલે કે કસ્મિન કાલે, તો કે પ્રારબ્ધ કાળ પૂરો થાય ત્યારે, એટલે પછી શું થાય છે, તો કે ઉત્ક્રામતિ યચ્ચ નો થાય યદા, એટલે કે જ્યારે ઉત્ક્રામતિ, જ્યારે ઉપડે છે જીવાત્મા. પછી એમાં શબ્દ હતો ઈશ્વર, એટલે શંકરાચાર્ય લખો દેહાદી સંઘાત સ્વામી, જે માને છે હું શરીરનો માલિક છું, મને અડતા નહીં, આ શરીર મારું છે. એ જે બોલવા વાળો કોણ છે, તો કે જીવ છે. એ જીવને અહીંયા કીધો છે ઈશ્વર, પોતાની જાતને સુસ્થૂળ અને સૂક્ષ્મ શરીરનો માલિક માને એ જીવ તથા કરશતિ, એ ખેંચે છે. શ્લોકસ્ય દ્વિતીય પાદ પ્રાથમ્યને સંબંધે, એટલે મેં છે ને છૂટું પાડ્યું હતું, એટલે શંકરાચાર્ય કીધું કે આ શ્લોક છે એ આની સાથે કનેક્ટેડ છે. આ તો હું આપણે આઠમો જોઈએ છીએ, સાતમો જુદો હોય, પણ મેં બે છૂટા પડીને ભેગા કરી, પણ શંકરાચાર્ય તો જુદા લેખા છે. અને પછી શું થાય છે, તો કે યદાચ પૂર્વસ્માત શરીરાત, કે પૂર્વસ્માત શરીરાત નો અર્થ થાય આપણું આગલું શરીર જે આપણે છોડ્યું છે, એમાંથી શરીર અંતર બીજું શરીર, શરીર અંતર થાય સેકન્ડ બોડી આપનોતી, એને પ્રાપ્ત કરે છે. અને તદા ત્યારે શું કરે છે, તો કે ગૃહિત્વા એતાની, આગલો જે લબાચો છે ને મન બુદ્ધિ ચિત્ત અહંકાર, એ બધી ઇન્દ્રિયોને લઈને એ સમ્યક યાતિ, સમ્યક ગચ્છતિ, એ બધાને જાય છે. અને કેના જેવું છે, તો કે વાયુ ગંધા નિવાશય, કિમ કેવી રીતે, તો કે બતાવે છે કે વાયુ નો અર્થ થાય પવન, ગંધાન ગંધ, જાત જાતની ગંધ છે. અને કોની ગંધ, તો કે પુષ્પાદેહ, જાત જાતના પુષ્પોની છે જે આશય એના ઉપર રહેલી છે, એને ઉપાડી લે છે અને ચારે બાજુ જેમ પ્રસરાવે છે, એવી જ રીતે ઉદાન વાયુ છે જીવાત્મા છે, એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. આના ઉપરથી માણસો જે બહુ દુખી થતા હોય, જેનું કોઈનું મૃત્યુ થતું હોય, માણસ જે બહુ દુખી થતા હોય, એના પરથી આપણે એક ધડો પણ લઈ શકીએ કે આપણે દુખી થવાની જરૂર નથી. જ્યારે કોઈ પણ નું મૃત્યુ થાય, વી નીડ નોટ ટુ ક્રાય, આપણે રડવાની જરૂર નથી, બટ વી શુડ પ્રે. આપણે માત્ર પ્રાર્થનાની જરૂર છે. અને કઈ પ્રકારની પ્રાર્થનાની, તો કે હવે પછીનું જે ઉત્ક્રમ હતી બીજા શરીરમાં આપનોતી, જે સ્થૂળ શરીર જાય છે બીજું સૂક્ષ્મ શરીર, એ સ્થૂળ શરીર એને સારું પ્રાપ્ત થાય. કારણ કે આપણને ખબર છે કે જ્ઞાની નથી એટલે શરીર ચાલુ જ રહે. એટલે માણસો એમ ઘણી વાર 1 થી 12 દિવસ માણસ મરે છે, પ્રાર્થના કરે, માણસનું મૃત્યુ થાય પછી 1 થી 12, આપણે 12 દિવસ સુધી ગીતા વાંચીએ, કઈ પણ વાંચીએ છીએ, આપણા શાસ્ત્રમાં કીધું છે. એ એટલા માટે જ કીધું છે કે જે પણ પુણ્ય ભેગું થાય, એ પુણ્યના દ્વારા બીજું શરીર છે એ સારું મળે એ જીવાત્મા. અને એમ પણ કહેવા માંગે કે હવે આ 12 દિવસની અંદર આ શરીર સાથેનો જે સંબંધ હતો એ જીવાત્માને આપણે કહીએ કે ઇટ ઇઝ કટ ઓફ, હવે પૂરો થઈ ગયો છે, અહીંયા અટેચ રહેવાની જરૂર નથી. યુ જસ્ટ ડુ યોર જર્ની, તમે તમારી જર્ની છે આગળ વધાવો, અહીંયા ચોટી રહેવાની જરૂર નથી. એટલે 13મા દિવસે શ્રાદ્ધ કરે કે ભાઈ હવે બધું પૂરું થયું, એ બધું પિંડ દાન કરે ને બધું કહે કે હવે આ શરીર સાથેના સંબંધ પૂરા થયા, યુ ગો અહેડ, આપણે કહે ને હવે તમે આગળ વધો, અહીંયા ન વધુ. એવી રીતે પછી એ જીવાત્મા છે ક્યાં જાય, તો કે બીજા શરીરની અંદર અવાપ નથી, પણ વધારે આકર્ષણ હોય તો શરીર સાથે ત્યાં ત્યાં બિચારું ચોટી રહે, એના કરતા બેટર છે કે એ શરીર છે બીજા શરીરને પ્રાપ્ત કરે. જ્યાં મેં લખ્યું તે હવે એ ત્યાં જાય, તો હવે એનું શું થશે, બીજા શરીરમાં જાય તો એ શું કરે, તો કે એ જ જૂના એના 5 5 જ્ઞાનેન્દ્રિયો, એ જ જૂનું એનું મન છે, એની સાથે આ બીજા શરીરની અંદર પણ એ શું કરે છે, તો કે વિષયાન ઉપસેવત, એટલે કે એ જ રિપીટેશન, શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનં ચ રસનં ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાન ઉપસેવતે. એટલે કે આ શ્રોત્રમ, શ્રોત્ર ઇન્દ્રિય, ચક્ષુ ઇન્દ્રિય, સ્પર્શનમ ત્વક ઇન્દ્રિય, રસનમ રસના ઇન્દ્રિય, ઘ્રાણ ઇન્દ્રિય, એ 5 5 ઇન્દ્રિય છે. અને એનું બોસ કોણ છે, એને કીધું મનઃ અધિષ્ઠાય,
આપણે ખાલી સુગંધ લઈએ, પણ એ સુગંધ ગુલાબની છે, એનાલિસિસ કોણ કરે? તો કે મન કરે. પછી આપણે કોઈને જોઈએ અને આપણે એમ કહીએ કે સામે હાથી છે, તો એનું એનાલિસિસ કોણ કરે? તો કે મન કરે. ઇન્દ્રિયો ઇઝ ઓનલી રિપોર્ટર્સ, અથવા હું કહું કે ઇન્દ્રિયો છે ખાલી મેસેન્જર્સ છે. પછી એનું જે ફર્ધર ઇન્વેસ્ટિગેશન થાય કોણ કરે? તો કે મન. એટલે એને કહેવાય કે મન છે એ શું કરે છે, એ બધાનો માલિક છે, એ બોસ છે. અને એ પછી ભેગા થઈ અને જીવાત્મા છે એ શું કરે છે? તો કે વિષયાન ઉપસેવતે, એ બીજા વિષયો છે એને શું કરે છે? અનુભવે છે. અનુ ઉપસેવતે નો અર્થ થાય અનુભવે છે. આના ઉપરથી એક બીજું પણ આપણે એક તારતમ્ય લઈ શકીએ કે આપણું મન છે એ મન સાથે પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે આપણી સાથે ટ્રાવેલ કરી બીજા શરીરમાં આવી. તો મનની અંદર જે પણ સંસ્કાર આપણે આપીએ એ બીજા શરીરમાં આવે. એટલે જ આપણે પૂર્વજન્મને મહત્વ આપીએ છીએ. એનું કારણ એ જ છે કે અત્યારે પણ આ છઠ્ઠા અધ્યાયમાં આપણે ભણી જ ગયા છે કે સપોઝ કર્મયોગી છે, અત્યંત ભગવાનને પ્રાપ્ત કરવા માટે એને મહેનત કરી, પણ સપોઝ એને ભગવાન પ્રાપ્ત ન થયા કે ન સમજાણું, તો એનું શું થાય? એટલે ભગવાને કીધું યોગ ભ્રષ્ટ, બીજા જન્મમાં એ સારી જન્મ પ્રાપ્ત થાય. એટલે કે આપણું કરેલું ક્યારે નિષ્ફળ જતું નથી. મનની અંદરથી એ બધી જ સંસ્કાર કે ઇમ્પ્રેશન છે એ હંમેશા શું થાય? તો કે જળવાય. અને ક્યાં જળવાઈ રહે છે? તો કે મન. ભગવાનના જપ કરીએ તો એનું પુણ્ય છે મનમાં જળવાય. ઈવન ક્યારેક કોકનું ખરાબ કર્યું હોય મનથી વાણીથી કોઈનું, તો એના પણ ખરાબ સંસ્કાર છે મન. એટલે કે હંમેશા મનને શરીર કરતા વધારે જાળવવાની કોની જરૂર છે? તો કે માઇન્ડ. શરીર છે તો આપણે બહુ બહુ તો 100 વર્ષ, ચાલો ને આપણા ભેગું ક્યાં સુધી છે? તો કે મેક્સિમમ 100 વર્ષ. જાપાનમાં રહેતા હોય તો 120 નો દાખલો. એ પછી તો આ શરીર આપણે ભેગું નથી, પણ આપણા ભેગું હંમેશા કયું છે? તો કે આ મન જ છે. તો આપણે શરીરને લાલન પોષણ કરીને વધારે રૂપાળું રાખવું કે આપણા મનને રૂપાળું રાખવું? એટલે શાસ્ત્ર એમ કે છે કે એવું જરૂરી નથી કે આપણે અવહેલના કરીએ સ્થૂળ શરીરની, પણ એને સાર જાળવીએ, એને તંદુરસ્ત રાખીએ, પણ વધારે આપણે કોના પર ભાર આપવાની જરૂર છે? તો કે માઇન્ડ ઉપર, મન ઉપર. કારણ કે મન છે એક જન્મનો નહીં, જ્યારથી જન્મ લીધા ત્યારથી આપણો સાથી. એને રિફોર્મ કરવાનું, એને સંસ્કાર બનાવવાનું, એને ભગવાન તરફ કેળવવાનું કે સારા ગુણો કેળવવાના, એ બધા મનમાં આવશે, ન તો સ્થૂળ શરીર. એટલે વધારે મહત્વ કોને આપવું જોઈએ? તો કે માઇન્ડને, કેળવવામાં. એ આના ઉપરથી સાબિત. અને જે માણસો એમ ઘણી વાર કહે ને, એને ઇંગ્લિશમાં કહે પ્રોડેજી ચાઇલ્ડ. ઘણા નાના બાળકો જન્મે હોય ને તો તબલા વગાડતા હોય, 1 વર્ષના છોકરા, અમુક ગાતા હોય, અમુક શાસ્ત્રીય નૃત્ય કરતા હોય, ક્યાંથી આવડા? એવડા છોકરાને તબલાની થાપ દેતા એનું આવડે, એ છોકરું તબલું ક્યાંથી વગાડે? તો કે મન તો આગલા જન્મનું છે ને, આગલા જન્મમાં એ શરીર તબલા વગાડતું હશે. એટલે એના સંસ્કારો છે, ઇટ્સ કેરીડ. કોઈ પણ સંસ્કાર છે ઇટ્સ કેરીડ. એટલે કે ધ્યાન કોના ઉપર આપવું? તો કે માઇન્ડ ઉપર. એટલે કે ભગવાન આમાં કીધું કે અયમ જીવ, અહીંયા માને અંદર એક અયમ છે, મનશ્ચાયમ. અયમ નો અર્થ થાય આ જીવાત્મા જે બીજું શરીર પ્રાપ્ત કર્યું એને શું કરે છે? તો કે એ જ પોતાના પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયોને લઈ અને મનને અધિષ્ઠાન બનાવી અને શું કરે છે? તો કે વિષયાન, બહારના બધા શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છે એને શું કરે છે? તો કે ભોગવે છે, અથવા એનો અનુભવ કરે છે. ભોગવવું કે ને, એટલે આપણા મનમાં એક ઓલું આવે કે જલસા કર. પણ જયારે પણ ઉપભોગવા કરતા ઇટ ઇઝ બેટર આપણે એને કહીએ કે એક્સપિરિયન્સ. આપણે અનુભવીએ છીએ બહારના વિષયોને, ઠંડુ છે, ગરમ છે, એ બધું જે આપણે ભોગવીએ છીએ એ કેના થકી? તો કે પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિય થકી. અને આ પ્રોસિજર છે એ અસંખ્ય જન્મોથી ભગવાન છે, ઇટ કન્ટિન્યુ. જો આપણે ન નીકળીએ તો. એટલે અહીંયા મેં ખાલી એનું કીધું કે અયમ જીવ, એટલે શંકરાચાર્યજી લખ્યું દેહસ્થ, આ જે દેહમાં બીજા દેહમાં રહેલો છે, દેહે તિષ્ઠતિ, એ છે એ શું કરે છે? તો કે આ ચારે પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે અને છઠ્ઠું મન. એટલે એને કીધું કે છઠ્ઠા મનનું કાર્ય શું છે? એટલે કીધું શંકરાચાર્યજીએ, ષષ્ઠમ છે પ્રત્યેકમ ઇન્દ્રિયેણ સહ. ખાલી શ્રોત્રમ ન હોય પણ શ્રોત્ર મન સાથે જોડાયેલું જોઈએ, આંખ છે મન સાથે,
त्वचा छे मन साथे रसना इंद्रिय अने ग्राण इंद्रिय एटले के प्रत्येकम इंद्रियेण सह એટલે કે મન સાથે જે જોડાયેલું છે અને એનું એ શું કરે છે તો કે અધિષ્ઠાન મન છે એ શું છે અધિષ્ઠાન એ બધાનો માલિક છે સ્વામી છે અને એના દ્વારા આ જીવ શું કરે છે તો કે શબ્દાદિન વિષયાન ઉપસેવતે એનો એ શું કરે છે તો કે અનુભવ કરે છે આવી રીતે જીવાત્માની યાત્રા ચાલ્યા જ કરે છે એટલે કે એના પછીના શ્લોકમાં કીધું કે બે પ્રકારના માણસો હોય એક ડાયા માણસો હોય એક વિવેકી હોય અને અવિવેકી હોય વિવેકી છે એને ખબર પડે કે આ સ્થૂળ અને સૂક્ષ્મ શરીર છે એ શું કરે છે તો કે દુનિયા સાથે વ્યવહાર કરે છે પણ હું સ્થૂળ ને સૂક્ષ્મ શરીર નથી જ્યારે અવિવેકી છે એને એમ લાગે કે હું જ છું એ ભગવાને આમાં વર્ણન કર્યું છે ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ એમાં બે છે વિમૂઢાઃ ન અનુપશ્યંતિ અવિવેકી છે આ જોઈ શકતા નથી જ્યારે જ્ઞાન ચક્ષુષઃ પશ્યંતિ જે વિવેકી છે એ જોઈ શકે છે અને શું જોઈ શકે છે તો કે ઉત્ક્રામંત શરીરમાંથી જીવાત્મા ઉત્ક્રામંત નીકળી ગયો છે અથવા સ્થિતમ અંદર રહેલો છે આ શરીરની અંદર ભુંજાનમ એટલે કે જીવાત્મા છે એ અનુભવ કરે છે અથવા જીવાત્મા છે એ ગુણાન્વિતમ સત્વ રજસ તમો ગુણ સાથે જોડાયેલો છે પણ એ જીવાત્મા સાથે બધું જોડાયેલું છે મારી સાથે નહીં એ કોણ સમજે છે તો કે જ્ઞાન ચક્ષુષઃ પણ વિમૂઢાઃ ન અનુપશ્યંતિ એ સારી રીતે જોઈ શકતા નથી પણ એની ડિટેલ આવતીકાલે કોઈ પણ ક્વેશ્ચન આની અંદર કોઈ પ્રશ્ન નથી એક શરીરમાંથી બીજા જવા શરીરમાંથી કોઈને ક્વેશ્ચન નથી તો સારું તો પૂર્ણ બધા કરી દઈએ મેં પેલો શ્લોક છે એટલે જ સ્ટાર્ટ ન કર્યો કે એક મિનિટ ની અંદર આઈ કેન નોટ એક્સપ્લેન હોલ વર્સ એટલા માટે ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમ શાંતિ શાંતિ શાંતિઃ હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ હરિ ઓમ.